જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ધાર્મિક વિમાન યાત્રામાં આપનું સ્વાગત છે. સાહેબ, આપનું પૂરું નામ જણાવશો? પટેલ મહેશકુમાર ભીખાભાઈ. મેમ, આપનું નામ? પટેલ ડિમ્પલબેન ગુલાબભાઈ. ઓકે. સર, આપનો વ્યવસાય શું? ટીચરમાં શિક્ષક તરીકે છો, બરાબર. સર, તમે ક્યાંથી આવ્યા છો? મહીસાગર લુણાવાડા. મહીસાગર લોનાવાડા, બરાબર. ઓકે. તો સાહેબ, તમે જે બાય પ્લેન આવ્યા અમદાવાદથી, બરાબર, હા. તો એરપોર્ટ ઉપર જ્યારે તમે ઉતર્યા હા. ત્યારે તમને લેવા માટે ગાડી તૈયાર હતી કે પછી ખૂબ જ અગવડ પડી? ના, ગાડી તૈયાર હતી. ઓકે, લક્ઝરી બસ તૈયાર હતી. તૈયાર હતી. અને તમે જે આટલા દિવસ દરમિયાન ફર્યા એ દિવસે તમને હોટલ્સ કેવી મળી બજેટ પ્રમાણે? બહુ સરસ મળી બજેટ પ્રમાણે. ઓકે, બજેટ પ્રમાણે ઘણી સારી મળી. અને સાહેબ, જે તમને ફૂડ આપવામાં આવ્યું હતું જમવાનું, એ તમને કેવું મળી? સાહેબ, જમવાનું ઘર જેવું ટેસ્ટી સ્વાદિષ્ટ બધી રીતે. સાહેબ, આ વિડીયો જે વ્યક્તિ જોઈ રહ્યા છે એમને તમે શું સંદેશો આપવા માંગશો? બસ એમને એ જ કે ફરી તમે જ્યારે ટૂરમાં આયોજન કરો તો ધાર્મિક ટૂરમાં જ આયોજન કરવું જોઈએ. હા, બહુ અનિલભાઈ સરસ ટૂર જોડે છે. ઓકે. સારું રહેશે. હા, તો આ ટૂરમાં અવાય કે ના અવાય તે વિશે તમે કસ્ટમરને શું જાણ કરવા માંગશો? કસ્ટમરને અમે એટલું જ કહેવા માંગીએ કે જ્યાં પણ જવાની જરૂર પડે તો અનિલભાઈ જોડે જવું ને આ ધાર્મિક ટૂરમાં જ જવું. ઓકે. વ્યવસ્થા અને બહુ સરસ હોય, મેનેજમેન્ટ બહુ પરફેક્ટ હોય. ઓકે. અને સાહેબ, તમારી પાસે જે અનિલભાઈ મોદી એઝ અ ટૂર મેનેજર તરીકે આવેલા છે, તો એમનો સ્વભાવ અને એમનું કામ તમને કેવું લાગ્યું? એમનો સ્વભાવ અને કામ એકચ્યુઅલી જે નામ છે એ પ્રમાણે એમનામાં ગુણ છે એ પ્રમાણે જ છે. આવા જેવું કરો ને અને હસમુખ સ્વભાવ સ્વભાવ બધા જોડે ટૂર સારું. મેનેજર તરીકે અનિલભાઈ બહુ બેસ્ટ. સરસ. તો તમે જે સમય આપ્યો બરાબર, તમે ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.